તમારું સ્વાગત છે તમારી પોતાની ચેનલ 5 સ્ટાર એક્ઝામ। જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દો, બિલકુલ ફ્રી છે। આજે આપણે જોઈશું ધોરણ 11 રસાયણ વિજ્ઞાન 1-50 એમસીક્યુનું સંપૂર્ણ સોલ્યુશન ઓક્ટોબર 2021 પ્રથમ પરીક્ષા। પહેલો ક્વેશ્ચન છે, આયનિક ઘન A+B- રોક સોલ્ટની મારફતે સ્ફટિકરણ પામે છે, એટલે કે રોક સોલ્ટ એટલે મીઠાની NaCl, રોક સોલ્ટ એટલે NaCl-ની માફક સ્ફટિકરણ પામે છે જો એક અંતઃવિકર્ણના બધા પરમાણુ દૂર કરવામાં આવે તો બનતા પદાર્થનું અણુસૂત્ર શું હશે। ખરેખર તો એમાં જવાબ એક બી સત્ય નથી, પરંતુ જો NaCl-ની દ્રષ્ટિએ જોઈએ તો એમાં જવાબ આવશે A12B15। પછીનો ક્વેશ્ચન છે, નીચે પૈકી કઈ ક્ષતિ NaCl દર્શાવતું નથી, તો શોર્ટકી ભી NaCl દર્શાવે, ફ્રેન્કલ ભી દર્શાવે, અશુદ્ધિ ક્ષતિ ભી દર્શાવે છે। એનો અર્થ એવો કે ફ્રેન્કલ ક્ષતિ NaCl દર્શાવતું નથી। પછી છે પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કયા સંયોજનના સ્ફટિકમાં અક્ષીય અંતર અન્ય કરતાં જુદો પડે છે। મોનોક્લિનિક સલ્ફરમાં A≠B≠C, C2Ca2O7 અને KNO3માં બી ઈ જ છે, A≠B≠C, પણ HGSમાં આવશે A≠B≠C, એટલે આ વિકલ્પ અન્ય કરતાં જુદો પડે છે। પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી કઈ જોડના બંને પદાર્થો અસ્ફટિકમય ઘન છે, બંને પદાર્થો અસ્ફટિકમય છે, એમાં જવાબ આવશે A અને C બંને, પોલીયુરેથેન અને ફાઇબર ગ્લાસ, ટેફલોન અને નેપથલી। પછીનો ક્વેશ્ચન છે પ્રશ્ન નંબર 5, 300K તાપમાને 3% W/V યુરિયાના જલીય દ્રાવણનું અભિસરણ દબાણ કેટલું હશે, જેમાં Pi = CRT માં તમે કિંમત મૂકશો તો જવાબ મળશે 12.3। પછી છે પ્રશ્ન નંબર 6, સમાન પરિસ્થિતિમાં કયા દ્રાવણનું ઠાર બિંદુ સૌથી વધુ હશે, એમાં જવાબ આવશે B 0.02 મોલલ યુરિયા। પ્રશ્ન નંબર 7, 0.2 મોલલ I2ના બેન્ઝીનમાં બનાવેલા બિનજલીય દ્રાવણનું I2નું મોલ અંશ કેટલા થશે, એમાં જવાબ આવશે 0.015। પ્રશ્ન નંબર 8, અબાષ્પશીલ દ્રાવ્ય ધરાવતા જલીય દ્રાવણનું તાપમાન બદલાતા કયું મૂલ્ય બદલાય છે, તો મોલારિટી બદલાય તાપમાન સાથે। પછીનો ક્વેશ્ચન છે પ્રશ્ન નંબર 9, 40% W/W જલીય દ્રાવણ માટેના દ્રાવણના W/W કેટલા થશે, તેમાં જવાબ આવશે 60%। પ્રશ્ન નંબર 10, 10 મોલ Cr2O7⁻²− Cr+ થઈ રિડક્શન કરવામાં કેટલા ફેરેડે વિદ્યુત જથ્થાની જરૂર પડશે, તો એમાં જવાબ આવશે 60। પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી કયા ક્ષારનું સંતૃપ્ત દ્રાવણ ક્ષારક્ષેત્રમાં ભરવામાં આવે છે, ક્ષારક્ષેત્રમાં કયું દ્રાવણ ભરવામાં આવે છે, જવાબ આવશે KNO3। પછી છે પ્રશ્ન નંબર 12, સમીકરણ આપેલ છે તો સમીકરણનું ECl-નું મૂલ્ય કેટલું થશે, તેમાં જવાબ આવશે AY-X। પછી છે પ્રશ્ન નંબર 13, CuSO4નું જલીય દ્રાવણ નીચેનામાંથી કયા પાત્રમાં સંગ્રહી શકાશે, તેમાં જવાબ આવશે Ag, કારણ કે Ag-નું પોટેન્શિયલ મેક્સિમમ છે એટલા માટે। પ્રશ્ન નંબર 14, પ્રક્રિયાની આણ્વિકતા માટે કયું મૂલ્ય સુસંગત છે, તો પ્રક્રિયા ક્રમ અપૂર્ણાંક ના હોય, અપૂર્ણાંક ન હોય, ઋણભી ના હોય અને શૂન્ય પણ ના હોય, એનો અર્થ એવો કે જવાબ આવશે હંમેશા ધન પૂર્ણાંક જ હોય, આણ્વિકતા હંમેશા ધન પૂર્ણાંક જ હોય, પ્રક્રિયા ક્રમ ઋણ શૂન્ય કે અપૂર્ણાંક હોઈ શકે। પ્રશ્ન નંબર 15, જો કોઈ એક પ્રક્રિયાનો વેગ અચળાંક આપેલ છે તો એનો પ્રક્રિયાનો ક્રમ કયો હશે, અહીંયાથી આપણે ખબર પડી જાય કે એ તૃતીય ક્રમની પ્રક્રિયા છે આ એકમ પરથી। પછી છે પ્રશ્ન નંબર 16, પ્રક્રિયા વેગની અભિવ્યક્તિ Veg = આપેલ છે, તો આ અચળ તાપમાને બમણું કરવામાં આવે તો પ્રક્રિયાનો વેગ કેટલો થશે, 4 ગણો થશે, સિમ્પલ સૂત્ર, આ સૂત્રમાં કિંમત જ મેળવવાની છે। પ્રશ્ન નંબર 17, નીચેનામાંથી કયું અધિશોષણનું ઉદાહરણ છે, અધિશોષણનું ઉદાહરણ કયું છે, તો પાણીમાં સંપર્કમાં રહેલ NH3 વાયુ એ અધિશોષણનું ઉદાહરણ છે। પછી છે પ્રશ્ન નંબર 18, સમાન પરિસ્થિતિમાં કયા વાયુનું અધિશોષણ સક્રિયકૃત કોલસા પર વધુ માત્રામાં થશે, જેમાં જવાબ આવશે એમોનિયા। પછી છે પ્રશ્ન નંબર 19, ચીઝ એ કયા પ્રકારનું કલિલમય દ્રાવણ છે, જેમાં આવશે પ્રવાહી ઘન। પછી આકૃતિ આપેલ છે, આકૃતિ પછી તમારે જવાબ આપવાનો છે કે AgI-ના કલિલ કણો મળે તો કેમાં મળશે, તો એમાં જવાબ આવશે A અને B બંને। પછીનો ક્વેશ્ચન છે
एजी અને એયુ એનએસીએન સાથેની ધાતુકર્મ વિધિમાં ઓક્સિડેશન કરતા તરીકે ખાલી જગ્યાનો ઉપયોગ લેવાય છે, જેમાં જવાબ આવશે હવા O2. નીચેનામાંથી કઈ ધાતુનું શુદ્ધિકરણ દ્રવગલન વડે થાય છે, જેમાં જવાબ આવશે ટીન SN, દ્રવગલન ટીન SN. પ્રશ્ન નંબર 23, હાઇડ્રાઇડમાં ઉત્કલન બિંદુનો કયો ક્રમ સાચો છે, જેમાં જવાબ આવશે સી HF મેક્સિમમ HCl ન્યૂનતમ. પછી છે પ્રશ્ન નંબર 24. નીચે પૈકી કયો હેલાઇડ પાણી સાથે જળ વિભાજન પામે છે, કયો હેલાઇડ પાણીમાં જળ વિભાજન પામશે, તેમાં જવાબ આવશે IF3. IF3 એ પાણીમાં જળ વિભાજન પામશે. XeO3 નો ભૌમિતિક આકાર કયો છે, ત્રિકોણીય પિરામિડલ. ચુંબકીય ચાકમાત્રાનો સાચો ક્રમ એ આપેલ છે, ક્રોમિયમની મેક્સિમમ હોય. નીચેમાંથી કયું સંક્રાંતિ તત્વ ગણવામાં આવતું નથી, ઝીંકને સંક્રાંતિ તત્વ ગણવામાં આવતું નથી. સંક્રાંતિ ધાતુ આયન કે પરમાણુનું સાચું સંકરણ પદ શોધો, જેમાં જવાબ આવશે ASP3 સંકરણ. પછી છે નીચેમાંથી કયો કિલેટાજન્ય લિગેન્ડ છે, જેમાં જવાબ આવશે OX2-. પછી છે પ્રશ્ન નંબર 23, કયું સંયોજન ફેસિયલ સમઘટકતા દર્શાવે છે, જેમાં જવાબ આવશે D. પ્રશ્ન નંબર 31, નીચેમાંથી કોની મહત્તમ સ્થાનીય ઉર્જા સંકળાયેલી છે, જેમાં જવાબ આવશે C. પછી છે પ્રશ્ન નંબર 32, નીચેનામાંથી કયા આયન અણુ ઇલેક્ટ્રોન અનુરાગી નથી, જેમાં જવાબ આવશે CH5+. પછીનો ક્વેશ્ચન છે નીચેનામાંથી પ્રક્રિયાની મહત્તમ સ્થાયી નિપજ કઈ બનશે, મહત્તમ સ્થાયી નિપજ બનશે CH3C CH3 BR CH3 CH2, મહત્તમ સ્થાયી નિપજ બનશે. પ્રશ્ન નંબર 34, કયું સંયોજન પ્રકાશ ક્રિયાશીલતા દર્શાવતું નથી, તેમાં જવાબ આવશે આપેલ તમામ પ્રકાશ ક્રિયાશીલતા દર્શાવતા નથી, બંધારણ બી આપેલા જ છે. પ્રશ્ન નંબર 35, આપેલ સંયોજનની H+ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો સૌથી વધુ સ્થાયી નિપજ કઈ બનશે, જેમાં જવાબ આવશે CH3 સાથે એરિન ચક્ર. પછી છે પ્રશ્ન નંબર 36, C4H10O નું અણુસૂત્ર ધરાવતા એરોમેટિક ઇથર સમઘટકોની સંખ્યા કેટલી હશે, ઇથર સમઘટકોની સંખ્યા મળશે 4. પ્રશ્ન નંબર 37, સંયોજન ખાલી જગ્યા એલાઇલિક આલ્કોહોલ છે, Prop2-in-1-ol, જવાબ આવશે A. પ્રશ્ન નંબર 38, રિમર્ટિમાન પ્રક્રિયામાં મળતી અંતિમ નિપજ માટે કયું ઉદાહરણ સાચું છે, જેમાં જવાબ આવશે B. તેની ઝીંક સાથે પ્રક્રિયા કરવામાં આવે તો નિપજમાં હેફલિંગ કસોટી દર્શાવતું નથી, જવાબ આવશે B. તેની ઝીંક રજ સાથે ગરમ કરતા મળતી નિપજ હેફલિંગ કસોટી આપતું નથી. પ્રશ્ન નંબર 39, નીચેની પ્રક્રિયામાં કઈ નિપજ ખોટી દર્શાવેલ છે, આ નિપજ સાચી છે, આવી નિપજ સાચી છે, એનો અર્થ એવો કે ઓપ્શન A ખોટો છે, તો જવાબ આવશે A. પછી છે પ્રશ્ન નંબર ચાલીસ, નીચેનામાંથી કયું સંયોજન કેઝિનારો પ્રક્રિયા આપતું નથી, જેમાં જવાબ આવશે A, કારણ કે એમાં આલ્ફા હાઇડ્રોજન છે એટલા માટે. પછી છે નીચેનામાં પૈકી કયો એસિડનું PKAનું મૂલ્ય સૌથી વધુ છે, તેમાં જવાબ આવશે CH3COOH. પછી છે આઇસોપથેલી હાઇડમાં સિગ્મા પાઈ બોન્ડની સંખ્યા અનુક્રમે કેટલી છે, તો આઇસોપથેલી હાઇડનું બંધારણ RU, જેમાં COOH આ બાજુ અને COOH આ બાજુ એક કાર્બન મૂકીને દોરવાનું, જેમાં પછી આપણે પાઈબંધ 1, 2, 3, 4, 5 પાઈબંધ 5 મળી જશે અને સિગ્મા બોન્ડ 16 મળી જશે, પાઈબોન્ડ 5 સિગ્મા બોન્ડ 16. પછીનો ક્વેશ્ચન છે પ્રશ્ન નંબર 43, કયું સંયોજન કાર્બાઇલ એમાઇન કસોટી આપે છે, જેમાં જવાબ આવશે પેરામિથાઇલ બેન્ઝાઇલ એમાઇન. પછી છે પ્રશ્ન નંબર 44, CH3CONH2ની પ્રક્રિયા કરવામાં આવે તો અંતિમ નિપજ વાય કઈ હશે, તો વાય મળશે આપણને CH3NCN. જો એની બદલે આપણે ઝેડ પૂછે, ઘણી વખત વાયમાંથી ઝેડ બી પૂછે છે, તો LiLH4 સાથે પ્રક્રિયા કરવામાં આવે તો એની નિપજ આપણને મળશે CH3 2NH. પછી છે પ્રશ્ન નંબર 45, નીચેમાંથી કયું સંયોજન એમાઇન સંયોજનનું એસાઇલેશન પ્રક્રિયા આપતું નથી, તેમાં જવાબ આવશે C6H5NCH3 2. પછી છે પ્રશ્ન નંબર 46, કયું પ્રાથમિક આલ્કોહોલ આપેલું છે, તો C4H
11 एन खाली जगह प्रक्रिया आपसे जेमा जवाब आवशे एमोनोलिसिस। पछी छे प्रश्न नंबर 47, ग्लूकोजना एक अणु में केराल कार्बन परमाणु संख्या केटली होय? ग्लूकोजना एक अणु में परमाणु संख्या 4 होय। कयो एमिनो एसिड प्राथमिक एमिनो समूह धरावतो नथी? जेमा जवाब आवशे प्रोलिन। डीएनए में कयो विषम चक्रीय बेस हाजर नथी? तेमा जवाब आवशे यूरेसिल। पछी छे प्रश्न नंबर 50, निचेनामांथी कया प्रक्रियक साथे ग्लूकोजनो अणु प्रक्रिया करतो नथी? तो जेम तेमा जवाब एचसीएन प्रक्रिया करे छे, आभी प्रक्रिया करे छे, आभी प्रक्रिया करे छे, NaHCO3 प्रक्रिया करतुं नथी। 1-50 एमसीक्यू जोई लीधा छे। હવે પાર્ટ બી, ઓક્ટોબર 2021 પ્રથમ પરીક્ષાનો ઓક્ટોબર 2021 નો પાર્ટ બી ટૂંક જ સમયમાં અપલોડ કરવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને ઓન કરીને રાખજો। વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો તથા તમારા મિત્રો સાથે શેર કરી દો। મળીશું આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આ બંને વિડીયો જુઓ, તે મહત્ત્વના છે।